रेडी रिवेन रेडी के नहीं जय पाचे सच्चिदानंद नमो विचरागाय नमो विचरागाय विचरागाय नमो अरिहंताणं नमो नमो अरिहंताणं सिद्धाणं नमो नमो सिद्धाणं आयरियाणं नमो आयरियाणं नमो वर्षायाणं नमो वसायाणं नमो लोए शवसाहुणं नमो लोए सवसाहुणं ऐसो कंचन मुखारो ऐसो पंच मुखारो सर्व पाप प्रणाशनो सव पाप प्रणाशनो मंगलानं च सर्वेशिं मंगलानं च सर्वेशिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। थैंक यू दिव्याबेन। सत्संग शुरुआत अपने पति करिए छे भरत भाई श्री गौड़ा से विभूति बेन जी से। जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। जय सच्चिदानंद जय सच्चिदानंद। पुण्यवान महात्मना शक्ति तप्ति उत्पन्न पुण्यवान महात्मना शक्ति तप्ति उत्पन्न चौबीसी अनंत नो वेगो स्वरूप छो चौबीसी अनंत नो वेगो स्वरूप छो पुण्यवान महात्मना शक्ति तप्ति उत्पन्न पुण्यवान महात्मना शक्ति तप्ति उत्पन्न चौबीसी अनंत नो वेगो स्वरूप छो चौबीसी अनंत नो वेगो स्वरूप छो पांच हजार वर्ष थी जे गूंजे छे अविराम पांच हजार वर्ष थी जे गूंजे छे अविराम नटवर नागर नीते योग बढ़ निवेणु छु नटवर नागर नीते योग बढ़ निवेणु छु लौकिक धोरण नी बाहर आखा जगती ऊपर लौकिक धोरण नी बाहर आखा जगती ऊपर कृपा निधि अलौकिक धोरण अतीत छु कृपा निधि अलौकिक धोरण अतीत छु स्थूल सूक्ष्म कारण थी एक पण भूल नथी ज स्थूल सूक्ष्म कारण थी एक पण भूल नथी ज तेथी ज ऊपरी नो ऊपरी ते होज छु तेथी ज ऊपरी नो ऊपरी ते होज छु दिव्य चक्षु उपयोगे सर्वधर्म समानत्व दिव्य चक्षु उपयोगे सर्वधर्म समानत्व चांद सूर्य संगाति सौम्य प्रताप छु चांद सूर्य संगाति सौम्य प्रताप छु 360 अंशनो अभेद दृष्टा 360 अंशनो अभेद दृष्टा 360 अंशनो अभेद दृष्टा सर्व दृष्टि ज्या ठरते मध्य बिंदु हूँ जछू
सर्व दृष्टि ज्या ठरिते मध्य बिंदु ज छो प्राकृतिक भमरडामा सर्व आत्म निर्दोष प्राकृतिक भमरडामा सर्व आत्म निर्दोष शुद्ध दृष्टि वाड़ो हूँ परम आत्मा ज छो शुद्ध दृष्टि वाड़ो हूँ परम आत्मा ज छो जगत के मचाल चेते एकलो ज जाननार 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 व्यवस्थित रहस्य भेद मूढ़ हूँ अभेद छू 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 संयोगी पुरावानी मन का मेख व्यवस्थित संयोगी पुरावानी मन का मेख व्यवस्थित पालक पोषक स्वयं सिद्ध ज्योत छू पालक पोषक स्वयं सिद्ध ज्योत छू प्रतिष्ठित आत्मानी विश्व धारणा स्वयं प्रतिष्ठित आत्मानी विश्व धारणा स्वयं अनादि अनंत नो दीप्तिमंत फोड़ छू अनादि अनंत नो दीप्तिमंत फोड़ छू पुद्गलिक करामति रमणा माना सक्त पुद्गलिक करामति रमणा मा अनासक्त शास्त्रीय सरगम मा संगीत सुगम छू शास्त्रीय सरगम मा संगीत सुगम छू पुण्यवान महात्मा ना शक्ति तप्ति उत्पन्न पुण्यवान महात्मा ना शक्ति तप्ति उत्पन्न चौबीसी अनंत नो बेगो स्वरूप छो चौबीसी अनंत नो बेगो स्वरूप छो कृपा निधि अलौकिक धोरणातीत छो कृपा निधि अलौकिक धोरणातीत छो चांद सूर्य संगाति सौम्य प्रताप छो चांद सूर्य संगाति सौम्य प्रताप छो शुद्ध दृष्टि वाड़ो हूँ परम आत्मा ज छो शुद्ध दृष्टि वाड़ो हूँ परम आत्मा ज छो पालक पोषक स्वयं सिद्ध ज्योत छू पालक पोषक स्वयं सिद्ध ज्योत छू शास्त्रीय सरगम मा संगीत सुगम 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 छु संगीत सुगम छु जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद कविराज मंडल का सूत्र ये है आप छू छू और ऊपर जितना छे घना वधा छे जेम जेम वधारे ने वधारे वक्त समड़ाए आपड़ा थी तेम तेम दादा भगवान नो स्वरूप ज्ञानी पुरुष केवा छे केवा होवा जोईए केवा हता केवा छे एनी बधी समझण ज्ञानी पुरुष पोते ज आपे छे तेओ ते स्वरूपे ज रह्या अने आपणने पण તે સ્વરૂપ જ બનાવીને ગયા છે ફક્ત આપણા કર્મોના આવરણ બાકી છે વ્યવહાર બાકી છે એનો નિકાલ થઈ જશે એટલે આપણે પણ તે સ્વરૂપ થઈ જશું
दादा भगवान ने कोई पूछू कि तमने आ ज्ञान केवी रीतना प्राप्त थयू, तो दादा भगवान ने कहू कि तमारा बदा महात्माओना पुण्य बल ना हिसाबे अमारा नी अंदर आ उत्पन्न थयू छे, अमे कशु कर्यू नथी। एवं लघुत्तम पद ज्ञानी पुरुष सिवाय कोई पासे होय नहीं। अने चौवीसी अनंत नु भेगु स्वरूप छु एटले के चौवीसी गणनारा पण ज्ञानी पुरुष छे। अने चौवीस तीर्थंकर नी अंदर जे स्वरूप हतु ए आखू भेगु थईने दादा भगवान नी अंदर प्रगट थयु छे। कृष्ण भगवान जे गीता मां कहीने गया छे एमनु जे वाणी छे दादा भगवान नी वाणी ईज केवा मांगे छे के हूँ कोण छु, हूँ कोण छु ई जाणी लो, एना माटेनुं ज आ अक्रम विज्ञान छे। लौकिक धोरणनी अंदर तो आ क्यारे थाय एवुं छे नहीं, एवुं अलौकिक आखा जगनी अंदर आवा ज्ञानी पुरुष होय नहीं। एमनी कृपा थकी आपणने आ प्राप्त थयुं छे, एमनी कृपा ईज कार्य करी रह्युं छे। हवे धीरे धीरे आपणे पुरुषार्थनी अंदर आवी जवानुं छे। एमनुं आ धोरण मापवा जेवुं कोईनी साथे छे नहीं, एनो स्टैंडर्ड ज अलग छे, एनो कोईनी साथे अक्रम अने क्रमिक मार्ग क्यारे मेच थाय एवुं छे नहीं। क्रमिक मार्ग साथे अगर एने कम्पेर करवा जाइए तो तकलीफ तकलीफ अने तकलीफ ज छे। अने पोते बुद्धि थी मापवा जशे तो कशु प्राप्त थशे नहीं, आ क्रम जे मळ्यो छे ई पण उड़ी जशे। दादा भगवान कहे छे के अमारी अंदर हवे स्थूल सूक्ष्म कोई पण भूल रही नथी, एकदम सूक्ष्माती सूक्ष्म की कोई जाणी ना सके, जोई ना सके, फक्त पोते जोई सके एवी कोई भूल हसे तो ई भूल पण दादा भगवान एना माटे पण अथाग जे चार चार डिग्री ओछी रही गई थी एना माटेनो ज एमनो आखो प्रयत्न हतो, तेथी एमनो कोई उपरी नथी अने तेओ बधा उपरी ना उपरी छे, एनाथी उपर आ जगत मां कोई छे नहीं। दिव्य चक्षु उपयोगे एटले के अंतरात्मा दशाए करीने के बधा धर्म पोतपोताना लेवलनी अंदर साचा छे, कोई धर्म खोटो छे नहीं। सौ धर्मोने पोतानी अंदर समावी ले तेने कहेवाय सम्यक दृष्टि। अने जे दिव्य चक्षु कृष्ण भगवाने अर्जुन ने एक कलाक माटे आप्या हता, दादा भगवान ने आपणने ते दिव्य चक्षु कायम ने माटे आपी दीधा छे, हवे ते जाय एवा छे नहीं। दादा भगवानी आँखो जे हती એટલે કે ચાંદ સૂર્ય સંગાતિ સૌમ્ય અને પ્રતાપ, એટલે કે એક આંખમાં એટલો બધો પ્રેમ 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 હોય કે માણસ જોઈને જ એકદમ જ અહો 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 થઈ જાય, અને જ્યારે જરૂર પડે તો એક આંખની અંદર એવી કડકાઈ હોય કે આપણા બધા પાપો ભસ્મી ભૂત થઈ જાય, આપણી આડાઈઓ ઓગાળી નાખે એવા દાદા ભગવાનના ચાંદ અને સૂર્ય જેવા બે આંખો હતી। પોતે 360 ડિગ્રી પાર કરીને આવ્યા હતા એટલે એમના એમની દ્રષ્ટિની અંદર હવે કોઈ ભેદ રહ્યો નહીં, તેમની દ્રષ્ટિની અંદર બધા આત્મા સરખા જ છે, કોઈ ભેદભાવ છે નહીં, બધાની દ્રષ્ટિને પોતાની અંદર સમાવી લે એવું મધ્યબિંદુ દાદા ભગવાન પોતે છે। આપણે જે પ્રકૃતિ લઈને આવ્યા છે એ પ્રકૃતિ તો બાંધીને લઈ આવ્યા છે, એની અંદર કશો ફેરફાર થયો છે નહીં, જે ચાર્જ કરીને લાવ્યા છે તો એ પ્રમાણે જ ડિસ્ચાર્જ થશે। દરેક વ્યક્તિ પોતપોતાની પ્રકૃતિ લઈને આવેલું છે, માટે દાદા ભગવાન દરેકને આત્મ સ્વરૂપે નિર્દોષ જ જોતા હતા, ભમરડા તરીકે એને નિર્દોષ જ જોતા હતા, પોતે શુદ્ધ દ્રષ્ટિવાળા થઈ ગયા અને બીજાને પણ એવી જ દ્રષ્ટિ દાદા ભગવાને આપી દીધી છે। આવું એજ કરી શકે જે પોતે પરમ આત્મા પદને પ્રાપ્ત થયા હોય। આ જગત કેમ ચાલે છે તે મોટામાં મોટો કોયડો છે, ઘણા બધા એમ કે છે કે ઉપર ભગવાન બેઠા છે, ઉપરવાળા ઉપરવાળા ઉપરવાળા, જેની જેવી બિલીફ હતી એ પ્રમાણે બધાને એવું લાગે છે કે આ જગત ચાલી રહ્યું છે। દાદા ભગવાને વ્યવસ્થિતની શોધખોળ માટે 20 અવતારો કાઢ્યા હતા અને એનો જે નીચોળ આવ્યો તે દાદા ભગવાને આપણને આપી દીધો। આ જગત એટલે કે આપણું આ જગત અને બહિર જગત એને રિલેટેડ એ કેવી રીતે ચાલે છે કે વ્યવસ્થિત શક્તિને હિસાબે ચાલે છે। વ્યવસ્થિત શક્તિ પણ આપણે કરેલા કર્મ અનુસાર જ આપણને ફળ આપે છે, જેવો જેવો સંયોગ આવે છે તે પ્રમાણે વ્યવસ્થિત આપણને એ સંયોગમાં મૂકે છે અને પછી એ કર્મ નિર્ધારી જાય છે। દાદા ભગવાન પાલક પોષક સ્વયં સિદ્ધ જ્યોત છું એટલે કે પોતે જ્ઞાન સ્વરૂપ પામ્યા અને આપણને પણ તે જ્ઞાન દાદા ભગવાને આપ્યું અને તેનું રક્ષણ પણ કરવા માટે 5 આજ્ઞાઓ પણ દાદા ભગવાને જ આપી છે, બાકી આપણે આ પ્રાપ્ત કરી શકાય એવું હતું નહીં।
પોતા એમને બટ નેચરલ ઉત્પન્ન થયું અને આપણને તે કૃપા થકી દાદા ભગવાને આપેલું છે. પ્રતિષ્ઠિત આત્માની વિશ્વધારણા સ્વયં અનાદિ અનંતનો દીપ્તિમંત ફોડ છું. હું કોણ છું તે આજ સુધી જાણી શકાયું હતું નહીં. વિશ્વની અંદર જેવી બધી ધારણાઓ હતી એ બધી ધારણાઓનો ભાંગીને ભૂક્કો કરી નાખ્યો દાદા ભગવાને. અને હું કોણ છું કે હું દરસલ મૂળ શુદ્ધાત્મા છું એ ઈ પદની અંદર દાદા ભગવાને આપણને બેસાડી દીધા. હવે આજે પૂતગલની જે કરામતો છે એ બધી વધઘટ થાય એવી છે, આસક્તિ વાળી છે. એની અંદર દાદા ભગવાન સંપૂર્ણ અનાસક્ત, આપણને પણ અનાસક્ત દાદા ભગવાને બનાવી દીધા છે. આ કાળની અંદર આવું અક્રમ વિજ્ઞાન જે પાક્યું છે તે ક્રમિક માર્ગની માટે અહો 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 આશ્ચર્ય સ્વરૂપ છે. ક્યારે ઉત્પન્ન થાય એવું છે નહીં, ભેગું થાય એવું છે નહીં. જેમ શાસ્ત્રીય સંગીતની અંદર એક એનું ફોર્મેટ હોય સંગીતનું કે એ પ્રમાણે જ એ રાગ ગાવો પડે અથવા તો એ સરગમ ગાવી પડે, અન્યથા એની વેલ્યુ થાય નહીં. પણ દાદા ભગવાને એની અંદર પણ આપણને આ સંગીત એટલે કે અક્રમ વિજ્ઞાન આપીને આપણું શાસ્ત્રીય સરગમ એટલે કે ક્રમિક માર્ગ આપણા માટે સુગમ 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 કરી આપ્યો. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો દીપક આનંદજી. જય સચ્ચિદાનંદ સર્વે મહાત્માઓને. જય સચ્ચિદાનંદ. ઓછ રોજ માં તો આપણે કઈ જગ્યાએ બેસાડી દીધા છે જી, અને ખાલી આ બહારનો પેકિંગ બધું ડિસ્ટર્બિંગ છે અને એનો રસ્તો આપી દીધો છે આપણને, એટલે હવે અંદરના સુખમાં રહીને પરમાનંદમાં રહીને બહારનું પેકિંગ રિપેર કર્યા કરવાનું છે. ખરેખર આ અંદરનું જો સુખ ના હોય ને તો બહારનું રિપેર થઈ શકે નહીં, કારણ કે નહીં તો બહારમાં જ ખોવાયેલા હોય. અંદરની જે શાંતિ આપી છે ને, ખુલ્લી કરી આપી છે ને, એ ખરેખર સમજી સમજીને પાકું કરી લેવાનું છે કે એ મારું સ્વરૂપ છે, મારું કાયમનું સ્વરૂપ આ છે. આ ટેમ્પરરી અવસ્થા બહારની જે છે તેને ઉકેલવાની જરૂર છે, બસ એટલો જ ભાગ છે. જબરજસ્ત. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કેશવાનંદજી નો કોન્ટેક્ટ થાય એમ નથી. આજે પ્રોક્સી લેક્ચર તમારું તો ભાઈ. પ્રોક્સી લેક્ચર. કેશવજી, જય સચ્ચિદાનંદ. બધાને જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પછી બીજા ક્યાંય ગમે નહીં, સીડી 15. હા બોલો. એમાં આમાં પહેલા બે લાઈન છે ના, બીજા ક્યાંય ગમે નહીં તો આત્મા માં ગમાડ, ગમાડ ના અર્થ સમજાવજો. અને એટલે આપણે જે બીજી કશેથી સુખ નહીં મળતું હોય તો આ તમારું શાશ્વત સુખ છે, એટલે એના તરફ દ્રષ્ટિ કરો. જેમ આપણે કહે ને, હમણાં કશું અવેલેબલ નથી તો પછી જે હોય તેનો આપણે ઉપયોગ કરીએ ને. ગમાડ મતલબ પસંદ ના અર્થમાં આવે. હા, પસંદ કરો. અચ્છા. અને બીજે પછીના લાઈનના વ્યવહાર ના હોય ત્યારે આત્માને આત્મામાં રમવા વ્યવહાર. હા, એનો મતલબ શું થાય કે જયારે બીજો કોઈ વ્યવહાર ના હોય, એટલે ફાઇલ ના હોય, કોઈ તમને જવાબદારી નથી, હમણાં તમે ફ્રી છો, તો પછી જે પોતાનું સ્વરૂપ છે એમાં. અને પછીના થર્ડ પેરાગ્રાફમાં છે, નિર્જીવ રમકડાની થાકી ગયો બાલ, ત્યાર પછી જીવતી પુતલી સંગે પ્યાર, લડકા લડકી ગોતી કાળે ગાઢ મુજબ તાર. આ લાઈન નથી સમજાવો. લડકા લડકી ગોતી કાળે ગાઢ મુજબ તાર મતલબ શું થાય કે પેલા નાના બાળકો તો રમકડાથી નથી રમતા, ટોયસથી. અને પછી મોટા થાય એટલે પછી એવા ટોય ગમતા નથી. એ પછી
જીવતા માણસો નું શોધે ફ્રેન્ડશીપ એ છે, એટલે પછી કે લડકા લડકી રોટી કાઢે ઘાટ મુજબતા પોતાને ગમતું આવ્યું એટલે પછી બધા મળતા આયા, તો પછી એવી રીતે સુખ લે. એકલો હતો બે પગો ને બે મળ્યા ત્યાં ચાર મનુષ્ય માંથી. જો એક જણ હોય તો બે પગ હોય ને, બે ભેગા થયા તો ચાર પગ થયા. ચાર પગ પછી છોકરાઓ થાય પહેલે બચ્ચે. તો ભ્રમર ને કેટલી છ પગ હોય ખબર છે? ભ્રમર ને છ પગ હોય. હા, છ પગ હોય. તો શું કેવા માંગે છે મોકાન માટે? એટલે એમ કે બે માંથી ચાર થયા, ચાર માંથી છ થયા, એમ કરીને. તો જાલ જાલ બની ગયા એવી એવી રીતે કહેવામાં. હા, એટલે એ જેવી રીતે કરોડિયાની ઝાડ બને ને એમાં પોતાની પોતાની ઊભી કરેલી ઝાડમાં પોતે ફસાય એમ કરીને. ઓકે. અને પછી સેકન્ડ પેજ ફર્સ્ટ પેરાગ્રાફમાં છે, સાધુએને ચેલા ચેલી ઘંટની વલગાડ. આ તો આ ઘંટની વલગાડ ના શું છે? અને અતિથિનો મતલબ વડવાડ એને સાધુને ચેલા ચેલી ઘંટની વલગાડ ત્યાગ છતાં રમકડાને તિથિની વડવાડ. આપણે ગળામાં ઘંટ પડકાડે ને, ગળામાં ઘંટ, એવી રીતે ચેલા ચેલી શિષ્યો ને બધી શિષ્યા હોય ને, એવી રીતે છે. તો આ શિષ્યા ટેગ ટેગ આપે ને, ટેગ ટેગ મારે ખબર છે. આ ગાયના ગળામાં ઘંટડી વગાડે કે એટલે કે આ ઘંટડી વાળી ગાય મારી છે એમ કરીને. અચ્છા, એવી રીતે. અચ્છા, ઘંટડી વળગાડ ત્યાગ છતાં રમકડા ને તિથિ ની વડવાડ. તિથિ ની વડવાડ, ત્યાગ કર્યો એટલે બધું છોડીને સાધુ થયા. હાજી. રમકડા એટલે એ લોકો શું રમાડે, પેલું શું કે માળા ફેરવે ને બધું કરે ને, પૂજા કરે ને બધું. એટલે મૂળ વાત આનાથી પર છે, આ બધા સાધનો છે પણ મૂળ વાત પકડવા નથી આવતી ત્યાં સુધી બધા રમકડા જ છે એમ કરીને કહેવાનું. અને પછી છેલ્લા તિથિની વડવાડ એટલે આમાં છે ને અમુક લોકો અમુક શું કહેવાય પ્રસંગ છે તે અમુક તિથિએ ઉજવે, બીજા બીજી તિથિએ ઉજવે. અચ્છા, એવી રીતે. એટલે વેરી કોમનલી અમુક લોકો ચોથે ચોથ હોય ને ત્યારે એ શું કહેવાય પ્રસંગ મનાવે છે, અને નહીં તો પાંચમે, બીજા લોકો પાંચમે મારું જુદું એમ કરીને પાંચમે કરે છે. એટલે પછી ચોથ પાંચમ ના ઝઘડા કહે છે. ઝઘડા થાય છે શુદ્ધ જ્ઞાન મોક્ષ લક્ષ્ય. એ શું કે જડમાં એટલે જે જે જીવતું નથી એમાં પ્રીતિ કરી, એમાંથી સુખ લેવાનો પ્રયત્ન કર્યો. સંવિકલ્પે એટલે વિકલ્પ થી એમાં સુખ માન્યું તો તેમાં આઉટકમ એનો ક્લેશ જ આવે. અને ભંગાર એટલે જે કાયમ રહેવાનું નથી, સડી જવાનું છે, બળી જવાનું છે, તૂટી જવાનું છે, ભાંગી જવાનું છે. આ રિલેશન માટે કીધું છે ભંગાર ના, બધું જડ જડ સંબંધ. વસ્તુ અને વ્યક્તિ, વસ્તુ અને વ્યક્તિ બંને ટેમ્પરરી છે ને, સંબંધ અંદરના ભગવાન પર રિલેટિવ. ઓકે. અને આ પછીના શુદ્ધ જ્ઞાન મોક્ષ લક્ષ્ય. હા, એટલે એમ કે શુદ્ધ જ્ઞાન જો તમને મળ્યો જેનાથી મોક્ષ થશે એનું જો લક્ષ્ય રાખ્યું તો આ બધો કકડાટ મટી જશે. આ કકડાટ અને ક્લેશ બંને એક જ હોય મને થોડી નથી સમજાતું. ક્લેશ
ક્લેશ તો સમજાય ને, તકલા એટલે કચકચ કરવું, માથાકૂટ કર્યા કરવી, આમ કેમ કર્યું, આમ નથી કરતા, પેલું અહીંયા કેમ મૂક્યું, અહીંયા ના મૂકો અને બરાબર મૂકો, બરાબર મૂકજો, બોલ બોલ કરે, બોલ બોલ કરે, હા કચ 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 કચ. દીપકાનંદજી, હા બોલો બોલો. સાસુ વહુ નો કકડાટ, બોલ બોલ કરે એકબીજા, આમ નથી કરતા, તેમ નથી કરતા, તમને સમજણ નથી પડતી, દાળ આમ બનાવવાની, શાક આમ બનાવવાનું. ક્લેશમાં ફિઝિકલ ફાઇટ પણ હોઈ શકે ના? વાણી બને ફિઝિકલ ફાઇટ પણ, પણ હમણાં આજે કેવું છે, વાણીના ધોરણે બધી ફાઇટ હોય, બધા સંસ્કારી થયા ને એટલે હતાપાઈ પર ના આવે નોર્મલી, પણ વાણીનો બહુ મોટો ક્લેશ હોય. બરોબર, ધન્યવાદ, જય સચિદાનંદ. કોર્ટમાં પણ જાય છે, જય સચિદાનંદ. નીચે બોક્સ માં જ એક સૂત્ર છે, ડાઉનલોડ કરી લાંબુ થઈ જાય. સૂત્ર નાનું છે, બે લાઈન નું છે. બુદ્ધિ નો પરપ્રકાશ નોર્મલ થઈ જવો એને અબુદ્ધ દશા કહી. બુદ્ધિ માટે શું કીધું છે કે આપણે જમણા પગની બૂટ જમણા પગમાં નાખવી પહેરવી અને ડાબા પગની બૂટ ડાબા પગમાં નાખવી એમ કરીને કીધું, પણ હમણાં બુદ્ધિ શું કરે, સાચા ખોટામાં મારા તારામાં આખું આપણને લઈ જાય, બીજાના દોષો બતાડે, હોય પોતાના દોષો, એટલે બુદ્ધિ ક્યારે એ નોર્મલ કહેવાય કે એ અબુદ્ધ ક્યારે કહેવાય, કે આજે કીધું પાછું વાંચો. એ બુદ્ધિનો પરપ્રકાશ નોર્મલ થઈ જવો એને અબુદ્ધ દશા કહી. હા, એટલે નોર્મલ પ્રકાશ એટલે પોતાની જ ભૂલો જુએ એમ. ઓકે, એ બુદ્ધિ પોતાની ભૂલ, પણ પોતાની ભૂલ અહંકાર હોય એટલે બતાડે નહીં ને, અહંકાર માંથી આવતો પ્રકાશ એ બુદ્ધિ છે, અહંકારની બારી માંથી આવતો ભગવાનનો પ્રકાશ, એટલે એ ક્યારે પણ ભગવાનનું રક્ષણ ના કરે પણ અહંકારનું જ રક્ષણ કરે. એને પોતે આખું આ જ્ઞાનથી પોતે ઓળખતા થાય અને ખબર પડે કે એ બીજાની જ ભૂલો બતાડે છે, છે પોતાની ભૂલો, એટલે પોતે અહંકારથી મુક્ત થયા, અહંકાર ગયો એટલે હવે પોતે અને સ્વાભાવિક પ્રકાશ પ્રજ્ઞાશક્તિ ખુલ્લી થઈ એટલે આપણને બધી ખબર પડે બધી ભૂલો, એટલે આપણે શું કરીએ છીએ તો કહે કે એ પ્રકાશ જે એક્સેસિવ હતો ને તો બધું નોર્માલિટીમાં આવે, બીજાની ભૂલ બતાડે ખરું પણ એનું સાંભળે નહીં, કારણ કે જ્ઞાન અને પ્રજ્ઞાશક્તિને સુપરસીડ કરે. કેમ આપણે કહીએ કે ઘરમાં બે છોકરા હોય, એક બુદ્ધિ
ના માર્ગે ચાલતા હોય ને બીજો પ્રજ્ઞા શક્તિ ના માર્ગે ચાલતો હોય તો એ બંને ઓપ્શન છે તમારી પાસે, બંને બે માંથી જેનું સાંભળવું હોય છે. જયારે પેલો પ્રજ્ઞા શક્તિ વાળો મોડો હતો કે નબળો હતો એ હતો જ નહીં, તો તે વખતે બુદ્ધિ નું ચલન ચાલતું. પણ હવે એ પ્રજ્ઞા શક્તિ નો આપણને નિશ્ચય થઈ ગયો કે આ પ્રજ્ઞા શક્તિ કે છે સાચી વાત, બુદ્ધિની વાત ખોટી છે. કારણ કે આપણને અસર કરે છે, સેન્સિટિવ કરે છે, બીજાને દોષિત દેખાડે છે, ભૂલ આપી છે. એટલે પ્રજ્ઞા શક્તિ આપણને આપણી ભૂલ બતાડે એટલે પેલું મોડું પડી જાય. એટલે પછી બુદ્ધિ હોવા છતાં એનો પ્રકાશ આવી રીતે નોર્મલ થઈ જાય. કારણ કે આપણે જે આ સત્સંગને બધું સાંભળીએ છીએ ને તેનાથી આપણી બુદ્ધિ સમ્યક થતી જાય છે, અને સમ્યક થયેલી બુદ્ધિ આપણને સંભાવે નિકાલ કરવામાં હેલ્પફુલ થાય છે, સમાજ સમજવામાં હેલ્પફુલ થાય છે. તેની બુદ્ધિનો પ્રભાવ જેમ આપણે કહીએ બહારના લોકોના પરિચયથી, તે લોકો શું કહે છે, આણે આવું કર્યું, પેલા આવું કર્યું, આણે આમ કર્યું, પેલા આમ કર્યું, આણે મને માર્યું, આણે પેલાને માર્યું, આવી જ વાતો હોય. એટલે આપણને આખી એની સાયકોલોજી થઈ જાય. અને અહીંયા સતત સત્સંગમાં શું કે ભૂલ આપણી છે, સામાન્ય દોષ છે, વ્યવસ્થિત શક્તિ ચલાવે છે, વ્યક્તિ કરતું નથી, એનું જ આખું વાગોળ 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 કરાવે એટલે આપણી આખી બુદ્ધિ એ રીતની થઈ જાય. એટલે આવી રીતે પછી અબુદ્ધતાને પામે છે કે પછી સિદ્ધિ એ જ્ઞાન જ કામ કરે. મોટા મોટું આ સત્સંગ, આ સત્સંગ નો પરિચય છે ને, આપણી બુદ્ધિ ની વિપરીતતા બધી ઓગળતી જાય, ઓગળી જાય, અને એ સ્વાભાવિક રીતે કામ કરતી થાય, બેલેન્સ રીતે કામ કરતી થાય. એટલે દાદા એમ કીધું ને કે મનુષ્યનો ભાવ એવો છે કે બીજાના પ્રભાવ થી જ એટ્રેક્ટ થાય, એમ પ્રભાવશાલી. એટલે એકબીજાને જોવાનું બહુ અસરવાળું છે. સંપર્ક જે છે, સંસર્ગ છે, સંપર્ક છે, બધો બહુ ડેન્જર છે. એટલે એમ કે ને એકબીજાના પ્રભાવમાં આવે એવું છે. અમુક લોકો જેમ દાદા એ શું કીધું, મારી જોડે એક કલાક કાઢે તો મારા જેવો બનાવી દો, એ જ્ઞાનીની સત્તા અને જ્ઞાનીનું આખું બળ છે અંદરનું. તેવી રીતે આ બહારના લોકો પણ આપણે એમને જેટલા પરિચયમાં રહીએ એવા આપણે થઈ જઈએ. એટલે પરિચય બહુ સમજી વિચારીને કરવો. એટલે આ ઘણી વાર યુટ્યુબ જોઈએ છે ને તો એમાં ઓલા જે બધા ડિસ્કોર્સેસ, બધા સ્પીચેસ હોય ને, તો એમ થાય ચલો આ એક જોઈએ. પછી જોઈએ ને તો એમ શું જોઈએ, કાંઈ એવું સ્પીચ હોય ને, આ બધા ઘણા બધા સત્સંગ, એ તો બોલનારા તો બધા બહુ બધા છે. હા, એને કઈ વાંધો નથી. હા, પણ આપણે કહીએ ને વિજ્ઞાન આપણી પાસે છે, તો વિજ્ઞાન થી આપણે બધાની વાત સમજણમાં આવે, આપણે એ વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ છે, એ વિજ્ઞાનની દ્રષ્ટિએ જીવીએ છે, એટલે એ લોકો વાત કરે છે. કારણ કે વિજ્ઞાન તો બધામાં છે જ ને, લાઈવ જીવંત વિજ્ઞાન અંદર છે. પણ જે વિજ્ઞાન સ્વરૂપ થયેલા છે તે પછી વિજ્ઞાન સ્વરૂપે કરીને જીવે જાણે છે. એટલે કાલે એક જણનો વિડીયો જોયો ને તો મેં કીધું આ લોકો બી બોલે છે, પણ વિજ્ઞાન જે આપે કીધું ને, વિજ્ઞાન આપણે સમજીને, કે રાત કો સોતે વક્ત આપ એસા બોલને કા યે ઘર મેરા નહીં હૈ, યે નહીં હૈ, સબ છોડતે જાઓ. હા, મેં કીધું આ લોકો પણ કેવું શીખડાવે છે લોકોને. પણ એ બરાબર છે, એને શું કહેવાય છે, આપણે જે બોલીએ છે ને તે એક પ્રકારની આપણી ચિંતવના છે. એ ચિંતન કરે છે, અને જેવો ચિંતુ એવો થાય ને એવી રીતે, આજે આ મારું છે, આ મારું છે, આ મારું છે કરીને ચિંતન કરેલું છે એવી રીતે. જો ભરતભાઈ શું કે કવિ અડમિટ કરજો. કુસંગ અડે તો કુસંગી થઈ જાય, સત્સંગ અડે તો સત્સંગી થઈ જાય, પરમાણુ થિયરી નિજ બોધે સુધરે,
निष्पक्ष पाते अंतस्थल उघड़े उद्गल आवो छे એકાંત પર સાચી છે જેવું જુએ તેવું શીખે ઉદગલ સ્વભાવથી જે પણ જે કવિતા જ્ઞાન છો દાદાના સત્સંગ એટલા બધા સરસ એમાં ભણાઈ ગયા છે ને એટલે આ રીતે છે પણ મૂળ વાત સમજવાની છે શું દરેકની અંદર સિદ્ધાંત છે જીવંતપણે જીવાઈ રહ્યો છે પણ એમને ખબર નથી એટલે બધાની વાણી કમ્પ્લીટ છે સમજણ અધૂરી છે એટલે આપણી પાસે એ વાણીએ છે ને સમજણે છે અને આજે આપણે સમજણ કહીએ તો એ આપણે સમ્યક બુદ્ધિમાં સમજાય છે આપણને બુદ્ધિ સમ્યક થઈ એટલે સમજાય છે ઓલી પર પ્રકાશ બરાબર છે બુદ્ધિ એ જ પહેલી વસ્તુ બુદ્ધિ એ જ પકડાય છે બુદ્ધિ એ પકડાય છે અને એ સ્વીકારાય છે એટલે પછી એ રીતે પછી જીવાય છે આધાર તો બુદ્ધિ નો ડોક્ટર નીનાબેન मुझे पांच आज्ञा बेसिक्स एबीसीडी से पांच आज्ञा थोड़ी समझनी है शॉर्ट में एंड उसका एप्लीकेशन व्यवहार में ओके ज्ञान मिलने पर गुजराती माने ज्ञान मड़वाती खबर पड़ी के हूँ शुद्धात्मा छु जी जी ये कौन है आपके उधर बात करते हो उनको बाहर भेज दो बिमला हाँ नहीं तो आप कहीं और चले जाओ तो मुश्किल से हमें टाइम मिलता है उसमें से ये डिस्टर्बेंस तो क्या करेंगे जी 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 अरे पहली बात नीना बहन तो थे ही जी अंदर शुद्धात्मा भी था हाँ जी और आपकी मान्यता क्या थी कि मैं नीना हूँ मैं नीना तो आई जो स्टेट था वो नीना हूँ करके बोलते थे जी। लेकिन मूल बात कहाँ पर आके रुकती थी मैं करता हूँ मैं करती हूँ मैं जानती हूँ ये करने का और जानने का दोनों का मिक्सचर था जी जी करने वाला भाग वो व्यवहार है जानने वाला भाग वो आत्मा है हाँ अभी ये ज्ञान मिलने पर दुराती ज्ञान मड़वाती सुख थयू जी के आए जे हूँ नीना बेन छू करीने कहता था ने એટલે બહિર્મુખ હતા દાદાની કૃપાથી એ કૃપાથી ભ્રાંતિના કર્મો ભસ્મીભૂત થતા જી અંતર્મુખ થાવ છો તમે હું તમારું અંતર્મુખ થાય છે આત્મા તેનો તે રહે છે નીનાબેન તેના તેજ રહે છે પણ નીનાબેનના ભાગમાં જે ભ્રાંતિના કર્મો નું આવરણ હતું જેના કારણે એ આવરણના દબાણથી પ્રેશરથી હું નીના બેન છું કરીને કેતા હતા એ આ ભ્રાંતિના કર્મો ઉપરથી ભસ્મીભૂત થવાથી તમે હું શુદ્ધાત્મા છું તમને અંદર જાગૃતિ સ્વરૂપ જાગૃત તમે અંદર થયા જી હવે એ જાગૃતિ સ્વરૂપે કામ કરે છે અને એ જે હું હતું ને નીનાબેન ત્યાંથી એ હું છૂટું પડી અને જે નીનાબેન નું હું હતું ડિસ્ચાર્જ સ્વરૂપ જેને પ્રતિષ્ઠિત આત્મા કહે છે તેનાથી તમે છૂટા પડી ગયા જી અને વચ્ચેની યાત્રા છે નીનાબેન થી છૂટા પડ્યા અને શુદ્ધાત્મામાં પહોંચ્યા નથી હા જી એટલે અંતર યાત્રા શરૂ થઈ હવે અંતર યાત્રા કેમ રહી
તો કે વ્યવહાર હજી ચોખ્ખો નથી થયો, એટલે કે વ્યવહારના માલિકી ભાવમાંથી છૂટ્યા નથી. વ્યવહાર તો હતો જ, પણ વ્યવહાર માટે એનો એના સંબંધી જે માલિકી ભાવ હતો ને તે ચાર્જ માલિકી ભાવ હતો, એટલે નવો કર્મ ચાર્જ કરે એવું માલિકી ભાવ. એને ઓનરશીપ જ કે છે, માલિક જ. ટોટલ જ્ઞાન મળવાથી તમે હું શુદ્ધાત્મા છું થયું, એટલે શુદ્ધાત્માનું બધું તમારું ઇન પ્રિન્સિપલ. જેવી રીતે તમારું લગ્ન થયું ને, એટલે હવે પપ્પાનું ઘર તમારું રહ્યું નહીં. મારું ઘર પણ જયારે શરૂઆતમાં લગ્ન કરીને આવો ત્યારે મારું ઘર કોણ હે, તો તમને શું યાદ આવે? પપ્પાનું ઘર. પપ્પાનું ઘર યાદ આવે. પછી થોડા વર્ષ અહીંયા થાય ને, પછી જયારે મારું ઘર કોણ હે, જેમ ભગવાન જોડે લગ્ન થયું ને, અરે કોટાણી સાહેબ જોડે લગ્ન થયું, એવી રીતે ભગવાન જોડે લગ્ન કરી આપશે જ્ઞાની પુરુષ. એ હું છું કરીને, હું શુદ્ધ આત્મા છું કરીને, એ અંતરમુખ થયા ને અંતર યાત્રા ચાલુ થઈ. હવે આ હજી કે ડિસ્ચાર્જ હવે માલિકી ભાવ રહ્યો, કારણ કે એમાં તમારું એકાકાર પણ ના રહ્યું. નિશ્ચય ને જે શુદ્ધાત્મા છું. ડિસ્ચાર્જ માલિકી ભાવ રહ્યો એટલે શું? ડિસ્ચાર્જ માલિકી ભાવ રહ્યો એટલે શું કે તમે હું શુદ્ધાત્મા છું થયું ને, એટલે નીનાબેન નું તમારું રહ્યું નહીં, પણ હજી જે હું કરીને નીનાબેન થયા ને બન્યા ને, એના ફેર હજી ચઢેલા છે, ઉતરેલા નથી. ઉતરેલા નથી, બરાબર. એટલે એના ફેર ચઢેલા હવે ઉતરે છે, તે એ ઉતરતા ફેર છે. ત્યારે પેલામાં હું છું કરીને એકાકાર થવાથી નવા ફેર ચડાયા કરતા હતા. એક પછી ઉતરે ને બીજે ચડાયા જ કરતા હતા અને ચડ્યા કરતું હતું. એટલે હવે તમે અંતર્મુખ થયા, તો આ જે ચઢેલા ફેર છે હમણાં ઉતરે ને, એ નીનાબેન નું બધું ઉતરે, પણ તે તમને કન્ફ્યુઝ કર્યા કરે. એટલે કારણ કે એમની વાણી, એમનો વ્યવહાર બધો એવો જ નીકળે. એવો જ નીકળે. મને થયું, મેં કર્યું, નહીં તો પેલા એ કર્યું, પેલા આવા છે એમ કરીને ખબર પડી. એટલે પરિણામ શું આવે, તો ત્યાં આજ્ઞા આપી છે આપણે. ત્યાં આજ્ઞા આપી છે, એટલે કે આજ્ઞાની સમજણ અને આજ્ઞા એ સમજણ છે, ક્રિયા નથી. જે મૂળ નિશ્ચય છે હું શુદ્ધાત્મા છું, અને આ નિશ્ચય છે વ્યવહાર પક્ષનો નિશ્ચય, જે નિશ્ચય નું મૂળ નિશ્ચય નું પ્રતિપાદન કરે, આજ્ઞા આપણને એવો વ્યવહાર કરાવે. જે મૂળ નિશ્ચય નું પ્રતિપાદન કરે. એટલે પછી શું કીધું કે અંતરાત્મા થયા એટલે વચ્ચેની ભૂમિકામાં તમારે બે રોલ કરવાના. નિશ્ચય દ્રષ્ટિ એ જ્ઞાન દ્રષ્ટિ છે, શુદ્ધાત્મા દ્રષ્ટિ છે. એટલે કહે છે કે નિશ્ચય દ્રષ્ટિથી હું શુદ્ધાત્મા છું. એટલે નિશ્ચય દ્રષ્ટિથી શુદ્ધાત્મા દ્રષ્ટિ હોય તો શુદ્ધાત્મા દ્રષ્ટિ કરે કે જુએ? જુએ. એટલે શુદ્ધાત્માના દિવ્ય પ્રકાશમાં તમે અંતરાત્મા દશાએ જાગેલા જુઓ. શું જુઓ? તો જે આ શુદ્ધાત્માનો પ્રકાશ પ્રકાશિત કરે, ઇલ્યુમિન કરે, તેને. તે કોને ઇલ્યુમિન કરે? તે નીનાબેનના સુતમથી સૂક્ષ્મતમ સુધીની નીનાબેનની અવસ્થાઓને પ્રકાશિત કરે. ઓકે. એટલે એ જ્યારે પ્રકાશિત કરે ત્યારે તમે એને જોઈ લો.
હવે તે જે હું નીનાબેન હતું એ નિશ્ચય હતો, હું નીનાબેન જ છું કરીને, પણ હવે હું શુદ્ધાત્મા છું થયા પછી હવે નીનાબેન તો રહ્યા ને હજી, એટલે કે હવે એ એટલે તમારું હું જે છે, કારણ કે હજી વ્યવહાર ઉકેલવાનો બાકી છે, એટલે તમે એ વ્યવહાર જે મારાપણાનો છે બધો માલિકી ભાવ વાળો વ્યવહાર, એને ઉકેલવા માટે તમને આજ્ઞા આપી કે વ્યવહાર દ્રષ્ટિથી હું નીનાબેન છું. વ્યવહાર દ્રષ્ટિથી નીનાબેન એ શબ્દમાં ઘણું બધું આવી ગયું. એક વસ્તુ ક્લિયર સમજી લેવાની કે નિશ્ચય દ્રષ્ટિ ફક્ત જુએ, અને વ્યવહાર બધો કરવા સ્વરૂપે છે, વ્યવહાર દ્રષ્ટિ પણ કરવા સ્વરૂપે છે પણ ક્રિયા ના કરતા નહીં. એ એવું કરવા પડું એમાં છે, નિશ્ચય સ્વરૂપે કરવા પડું છે. વ્યવહાર દ્રષ્ટિનું કરવા પડું નિશ્ચયથી છે કરવા પડું, એટલે એટલે નક્કીપણાથી, ક્રિયાના કરતા નહીં, ક્રિયાના કરતા વ્યવસ્થિત શક્તિ. અચ્છા, એ તો ખબર પડે ને, કરવું છે એ તમારો નિશ્ચય ત્યાં વ્યવહાર દ્રષ્ટિ છે, અને કરે છે એ વ્યવસ્થિત શક્તિ છે. કરવું છે એ વ્યવહાર દ્રષ્ટિ છે. હા, કરવું છે વ્યવહાર દ્રષ્ટિ છે, અને કરે છે એ વ્યવસ્થિત શક્તિ છે. ઓકે, આ તો ખબર પડી ને? હા જી, પડી. કરવું છે તમારો નિશ્ચય છે અંતરાત્મા દશાનો, જાગૃતિનો. એટલે ડિસ્ચાર્જમાં શું છે, પરિણામમાં શું છે, તો રાગ દ્વેષ છે. એટલે રાગ દ્વેષ ગમો અણગમા સ્વરૂપે છે, પણ એ રાગ દ્વેષ નથી, એ ડિસ્ચાર્જ રાગ દ્વેષ છે, એટલે એને ગમો અણગમો કહેવાય. હવે એ ગમા અણગમાનો સંભાવ નિકાલ કરી નાખવાનો છે. હવે એ એ વિષમતા લઈને આવેલા છે, એટલે બધો વ્યવહાર જયારે થાય ત્યારે એમાં તમે એના ડિસ્ચાર્જ ભાવે માલિકી થાવ છો, પરિણામ સ્વરૂપ મને ગમ્યું મને ના ગમ્યું. તો એ ગમવા ના ગમવાના ભાગમાં તમે સમભાવે રહેવાનો નિશ્ચય કરો છો. ઓકે જી, કે વ્યવહાર દ્રષ્ટિની આજ્ઞા છે. વ્યવહાર દ્રષ્ટિની આજ્ઞા એ વ્યવહારનું કરવાનું નિશ્ચય કરે છે, જેથી કરીને એ વ્યવહાર બધો સમભાવે નિકાલ થાય. હવે સમભાવે નિકાલમાં એ રાગનું બીજ હોય કે દ્વેષનું બીજ હોય, એ બંને બીજને એ બાળી નાખે છે, શેકી નાખે છે, એનો હેતુ છે. હેતુ છે જી, સમભાવે નિકાલ કરી નાખે. અજ્ઞાનતામાં ગમવામાં ગમવાપણે પોતે રહેતા જી, એટલે એને બળ મળતું હતું, એ બીજ સ્વરૂપે પડતું હતું, રાગના બીજ અને દ્વેષના બીજ, ના ગમવામાં ના ગમતા પણ રહેતા. હવે ના ગમવાનું પરિણામ એ ભોગવટો છે, અને ગમવા પડવું એ પણ ભોગવટો છે, કર્મનો ભોગવટો. ગમવાનું એ પુણ્યનો ફળ છે, અને ના ગમવાનું પાપનું ફળ છે. હવે એ ફળમાં પોતે એવી રીતે રહે છે, ગમવા સ્વરૂપે ને ના ગમવા સ્વરૂપે, અજ્ઞાન હોય ત્યારે, એટલે ત્યાં નવા બીજ પડે છે. અહીં હું શુદ્ધાત્મા છું થયા છો, એટલે પ્રતીતિનું ધોરણ કાયમનું રહે છે, એટલે આજ્ઞાથી નહીં રહ્યા, એટલે સંભાવે નિકાલ કરવો છે એમ કરીને વ્યવહાર દ્રષ્ટિથી નહીં રહ્યા, તો પેલી પ્રતીતિ કામ કરે છે, એટલે આ વસ્તુ ત્યાંની ત્યાં ઉભી રહી છે, સ્થગિત, સ્ટેન્ડ સ્ટીલ રહે છે. અને ત્યાં તમે સંભાવે નિકાલ છે કરવો છે કરીને નક્કી કરો છે કરો છો, તો ત્યાં એ કરવાપણાનો આરોપ થાય છે.
પણ એ આજ્ઞા છે, દાદાની આજ્ઞા છે, એટલે એ શું કરે છે, આજે મન વાણી કાય ની એકતા નથી એટલે આ નિશ્ચય ફળીભૂત થતો નથી, સંભાવે નિકાલ કરવો છે એ ફળીભૂત થતું નથી, એક કારણ સ્વરૂપે કામ કરે, બીજ સ્વરૂપે કામ કરે, એટલે એનાથી નવું ઉદગલ એવું તૈયાર થાય છે કે તમને એવો જન્મ મળશે, એવું શરીર મળશે જ્યાં મન વાણી કાય ની એકતા હશે અને સંભાવે નિકાલ થશે. એટલે આજ્ઞા આપણને એવું ઉદગલ તૈયાર કરે છે કે જે ત્યાં મહાવિદ્ય ક્ષેત્ર ને લાયક. એટલે બધા હવે કોઈ સંજોગ આ કે આ નથી જોવાનું, દરેક સંજોગોમાં ગમે છે યા નથી ગમતું, મને ગમ્યું મને નથી ગમતું કરીને થાય, તેમાં તમે નિશ્ચય દ્રષ્ટિથી એટલે કે આજ્ઞા એ કરીને જાગ્રત રહેવાથી તમે જોઈ લો કે આ નીનાબેન ને ગમ્યું નીનાબેન ને ના ગમ્યું, મને ગમ્યું મને ના ગમ્યું નહીં, એવું ઉભું થાય પણ મને એટલે તમને તમે સમજી જાઓ કે નીનાબેન, તેમ બેબી કે જરા સર બહુ દુખતા હે તો તમને ખબર પડે ને કે તમારું માથું નથી દુખતું પણ બેબી નું માથું દુખે, બેબી નું દુખે છે જી, કોટાળી સાહેબ કે આ શહેર ઠીક નહીં હે તો તમને ખબર પડે કે એસુ કે મેરી શહેર ઠીક નહીં હે જી, તો તમને ખબર ના પડે કે કોટાળી સાહેબ નું કોટાળી સાહેબ ની ઠીક નહીં ઠીક નહીં હે, તેવી રીતે જયારે નીના બેન કે મેરી શહેર ઠીક નહીં હે ત્યારે તમે એટલી જ જાગૃતિથી સમજી લો કે નીના બેન કે શહેર ઠીક નહીં હે, મેરી તો શહેર ની નહીં હે, શરીર ની નહીં હે તો શહેર ક્યાં હોતી જી, ખબર પડી હા જી પડી, એટલે આ રીતે સંભવે દરેક સંજોગોમાં જે આવી રીતે ડિસ્ચાર્જ થાય સ્વરૂપે ખુલ્લા થાય છે ગમતા ના ગમતા પણ તેમાં તમારો જોઈ લેવાનો પુરુષાર્થ, આજ્ઞા પ્રમાણે રહેવાનો પુરુષાર્થ, એટલે સંભવ નિકાલ કરવો છે કરીને રહો છો, તે સંભવ નિકાલ અમુક અંશે થાય અમુક અંશે ના થાય, કારણ કે મનવાણી કાંઈ ની એકતા નથી ને જી, એટલે થાય નહીં પૂરેપૂરો, થોડો ઘણો થાય જી જી જી, બરાબર, એ જેટલો થયો એટલો આપણા ભાગે છે, નહીં થયો એટલું કારણ સ્વરૂપે છે, પણ મારે સંભાવે નિકાલ કરવો છે, હવે કોઈ વિષમતા નહીં, ખ્યાલ આવ્યો, એટલે આ રીતે આજ્ઞા બે દ્રષ્ટિનો વ્યવહાર છે, એ જ હું શુદ્ધાત્મા દ્રષ્ટિએ જુએ છે, એ જ હું વ્યવહાર દ્રષ્ટિથી સંભાવે નિકાલ કરવાનું નક્કી કરે, અને જોવામાં શું જુએ કે વ્યવહાર દ્રષ્ટિથી કોઠારી સાહેબ, વ્યવહાર દ્રષ્ટિથી ડોક્ટર, બધું વ્યવહાર થશે, નિશ્ચય દ્રષ્ટિથી બધા શુદ્ધાત્મા, નિશ્ચય દ્રષ્ટિથી શુદ્ધાત્મા, નિશ્ચય દ્રષ્ટિથી જુઓ તમે, બીજું નિશ્ચય દ્રષ્ટિ શું જુએ કે આ વ્યવસ્થિત શક્તિ કરતા છે, હું કરતા નથી કે પેલા કરતા નથી, ખ્યાલ આવ્યો હા જી, એટલે આ રીતે તમે બધા સંજોગોમાં રહ્યા અને આ આગલાનું ધોરણ 70+% થયું ને, તમારી મહાવિજય ક્ષેત્રની ટિકિટ નક્કી નક્કી જી, નહીં તો એક બે અવતાર અહીંના લોકલ મહાત્માઓ જે બધા હોય તેમને ત્યાં તમારો જન્મ થાય અને તમને એ સત્સંગની ને આજ્ઞાની પુષ્ટિ મળ્યા કરે, ખ્યાલ આવ્યો જી જી, એક મિનિટ હા જી, હા તો એવી રીતે બધા સંજોગોમાં 71% થયું ને આપણી ટિકિટ નક્કી થઈ ગઈ જી, હવે આમાં શું કરવા પડું રાખ્યું નથી, કરવાનો ભાગ એ બધો વ્યવસ્થિત ના ખાતે ગયો, સારું કરે કે ખરાબ કરે વ્યવસ્થિત શક્તિ કરે છે કરાવે છે જી, ખ્યાલ આવ્યો, એવી જ બીજા પણ કરે, એટલે નીનાબેન નો જેમની જોડે જેટલો ને જેવો હિસાબ છે એ પ્રમાણે નીનાબેન જોડે થયા કરે
એમાં નીનાબેનની ભોગવટાની ટોપી, ભોગવટાની ટોપી તમે પહેરો નહીં, પહેરો નહીં જી. એ બોલે ખરા મને થયું, મને ગમ્યું મને ના ગમ્યું, પણ એ બધું તમે ઓળખી જાઓ કે જ્યાં મને મને કે છે ને ત્યાં કોનું છે તમે સમજી જાઓ જી, અને ત્યાં સમભાવે નિકાલ કરવો છે એના નિશ્ચય કરીને રોજ. હવે આખો આખું જીવન આવી રીતે કરીને તમે આજ્ઞા કરીને કાઢ્યું ને એમાં શબ્દ 70% પ્લસ છે, તો દાદા કીધું તમે મહાવિદ્ય ક્ષેત્રમાં જશો. સમજાય જી જી જી. એટલે આજ્ઞાથી શું થાય છે આપણે જોઈએ, આજ્ઞાનું પરિણામ શું, આજ્ઞા કેટલા વ્યૂ પોઈન્ટ વાળી છે, કયો વ્યૂ પોઈન્ટ, એક વ્યવહાર દ્રષ્ટિ ને બીજો નિશ્ચય દ્રષ્ટિ, કરેક્ટ. હવે એની સામે આ બે વ્યૂ પોઈન્ટ પોતાના સંબંધી કે લોકોના સંબંધી, ક્રિયાના ભાગની સમજણ શું વ્યવસ્થિત શક્તિ કરે છે, બરાબર જી. એટલે હવે મન કેવું તૈયાર થાય છે, કેટલા અભિપ્રાય વાળું, બે જ અભિપ્રાય પ્રેક્ટિકલ, ઓકે, એક વ્યવહાર દ્રષ્ટિ અને નિશ્ચય દ્રષ્ટિ જી. ત્રીજું કઈક આવે જ નહીં, આ કાકા આયા, મામા આયા, ભાઈ આયા, બેન આયા, મારા આયા, તારા આયા, કશું એ બધું રહેતું નથી, એનું અસ્તિત્વ જ નથી. આ વ્યવહાર અને આ નિશ્ચય, આ વ્યવહાર અને આ નિશ્ચય જી, ખ્યાલ આવ્યો. એટલે મન આવું થાય છે, મન આવું બંધાય છે, બુદ્ધિમાં શું નિર્ણય છે, એક જ નિર્ણય, વ્યવસ્થિત શક્તિ જ કરતા છે. અને આ બધો વ્યવહાર આવે એનું શું કરવાનું, તો કે સંભાવ નિકાલ કરવાનો. આ બે જ ડિસિઝન છે, એક તો વ્યવસ્થિત શક્તિ કરતા છે અને જે આવે ફાઇલો આવે એનો સંભાવ નિકાલ કરવો. એટલે બુદ્ધિ, બુદ્ધિના કોઈ વિકલ્પ રહેતા નથી પ્રેક્ટિકલી. પ્રેક્ટિકલી જે કઈ રહી ગયેલું હોય ને તે આ આજ્ઞા એટલી બધી પ્રભાવશાળી છે અને એના પરિણામથી એ આવતો ભાવ બધો એવો જ આવશે કે મન આવું બુદ્ધિ આવી. અહંકાર કેવો રહ્યો, જોવા જાણવા સ્વરૂપે રહ્યો. હવે બીજી એક વાત છે કે આપણે ગુના કરીએ છીએ, રાત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર દુઃખ ન હો, ન હો, ન હો. આ આપણને ખબર નથી, મને જો મળે ને તો હું તમને કહું, એક મિનિટ. એ જબરજસ્ત છે કે જેનાથી આપણી જે ભૂમિકા તૈયાર થાય છે ને, બહુ ઊંચા લેવલની ભૂમિકા થાય છે. બરાબર, મને જરા જોવા દો, બે મિનિટ. એમાં છે ને જે 10 આશ્ચર્યો કર્યા છે, કયા છે ને, હું મુકીશ ચાલો ને, એમાં હમણાં આપણે ટાઈમ નથી બગાડવો. એમાં 10 આશ્ચર્યો લખેલા છે અને એ આશ્ચર્યમાં આ વાત આવે છે કે કઈ રીતે દાદાએ આપણને આ જે ભાવ કર્યો છે ને કે આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર દુઃખ ન હો, ન હો, ન હો, તે આપણે કઈ ભૂમિકામાં મૂકી દીધા. અને બીજું, આ જગતની કોઈ પણ વિનાશી ચીજ મને ખપતી નથી, કેવળ શુદ્ધાત્માનો ભાવ સિવાય. પછી જ્ઞાની પુરુષ દાદા ભગવાનના વિતરાગ વિજ્ઞાનનું યથાર્થતા કરીને સંપૂર્ણ સર્વાંગપણે કેવળ જ્ઞાન, કેવળ દર્શન, કેવળ ચારિત્રમાં પરિણમન હો, પરિણમન હો. આ આપણે આપણા મોક્ષના દરવાજા ખોલીએ છીએ પોતે, જે પોતે જ તાળા મારી દીધેલા હતા. આ જોઈએ છે, તે જોઈએ છે, ખબર પડી. આપણને ખબર ને, લોકોના પરિચયમાં આવીને આપણે આ બધી ભાવના કરી છે, આ જોઈએ, વિનાશી ચીજ જોઈએ, આમ કરવું છે, આમ કરવું છે, પેલું જોઈએ છે, તે જોઈએ છે. ખ્યાલ આવ્યો જી જી. હવે વિચાર કરો કે આપણું જે પૂતગલનું બંધારણ થાય છે સત સાધનો અને આજ્ઞા થકી, તે કેવું છે. એટલે કે જે નવો પ્રતિષ્ઠિત આત્મા બને છે
તે કયા ધોરણનો છે, કેવો છે, દ્વાપર વાળો દ્વાપર ને લાયક છે કે છઠ્ઠારા ને લાયક છે? તમારી મરજી નહી હોય ને તો એ તમારે જે હિસાબ ની સાહેબી છે તે તમારા ભાગે આવશે. હવે તમને ગમતું નથી અને જો હિસાબ છે તો અવડું એ આવશે, પણ એ સવડું કે અવડું મારું નથી, એનો ભોગવનાર હું નથી, એનો ભોગવટો મારો નથી. અને એને સારી રીતે શુદ્ધાત્મા દ્રષ્ટિ આપણે જોઈ જોઈને છૂટતા જઈએ છીએ. એવી આજ્ઞા આપી છે, એવી દ્રષ્ટિ આપી છે. અને જ્યાં આજે ભરતભાઈ કીધું ને છું છું કરીને જે બધા પદો છે ને, ત્યાં આપણી જાતને જેમાં આપણે મૂકી દેવાની કે દાદા ભગવાને મને એવો બનાવ્યો છે એમના જેવો, અને એ જેવા છે ને તેવો હું છું, પછી આ બધી લપ એમને એમ જ જતી રહેશે. વખતે કોઈ વખત કોઠારી સાહેબ કઈ ગુસ્સામાં કહી દે તો બહાર તમે મોડું ચડાવ છો, જાણે બહુ ખરાબ લાગ્યું એવી રીતે. કારણ કે પેલા જયારે ગુસ્સે થાય ને એટલે અપેક્ષા રાખે, તે વખતે તમે ઉલ્લાસ બતાડો ને તો ઓર ખીચ ચડે, વીસ ચડે, વધારે ઉગ્ર થાય. અને તમે જરા ગુસ્સે થાય ને આમ તો થયા ને એટલે પેલા ચલો આપણું કામ થઈ ગયું, એમને જે કહેવાનું છે કહી દીધું, અસર થવી જોઈએ તે થઈ ગયું, પતી ગયું. અને અંદર થી આપડે ઉલ્લાસ પોતાનો બિલકુલ જવા દઈએ નહી, એને ચીટિંગ નથી કહેવાતું. એને જીવનનો યથાર્થ રીતે ડ્રામા પ્લે કરેલો કહેવાય છે. ઓકે જી, ખબર પડી? હા જી જી, એ વાત છે. એટલે આવી રીતે રહેતા કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. એટલે જે દાદા કીધું કે મેં તમને હથેળીમાં મોક્ષ આપ્યો છે, રહેવામાં શું વાંધો છે? જી, મને આમ ને મને તેમ એવું થાય તો તરત મને ની પાછળ નીના બેન ને આમ ને નીના બેન ને તેમ, આ કોઈ વસ્તુ મને લાગુ પડતી નથી. ખબર પડી? જી પડી. આવ્યું છે. પછી કોઈ કહે કે તમે આવા છો ને તેવા છો, એટલે તરત હું આવી છું, હું તેવી છું, હું નહીં, હું નહીં, એવો નીના બેન તમને કહે છે. એટલે તમે જરા તમારો વ્યવહાર સરખો કરો. એટલે જો તમને આ બધું નહીં ગમતું હોય તો સરખો કરો, ને બધું ગમતું હોય તો રવા દેજો, કશું ના કરશો. લોકો કે છે ગમતું હોય તો ના કરશો, ને લોકો કે ના ગમતું હોય તો સુધારી દો પોતાની જાતને. જી એવું છે. પછી બધા આપણે શું કહીએ, આત્મવત સર્વભૂતેષુ, દરેક જીવ માત્રમાં તમને ભગવાનના દર્શન થાય. પછી આપણે સત્સંગમાં વાત આવે છે કે દાદા આખા દિવસમાં ભલે બહારના ગમે કેટલા વ્યવહાર હોય પણ પોતે અંદરના દાદા જોડે કેટલા જાગૃતપણે રહેતા હતા, કે 1000+ ટાઈમ અંદરના દાદાને નમસ્કાર કરતા હતા. 1000+ ટાઈમ. હવે આપણને એ જ દ્રષ્ટિ આપી છે, એ જ ભૂમિકામાં મૂક્યા છે, સમકક્ષ ભૂમિકામાં મૂક્યા છે, પણ આપણે આપણા વ્યવહારથી ગુચાયેલા રહીએ છીએ. એટલે વ્યવહાર ઓળખેલો નથી, વ્યવહાર સમજાયેલો નથી. તેને આ આજ્ઞાથી સમજ સમજ કરીએ. ધ્યાન આવ્યું? હા જી જી. પેલી વાત અંદરથી કહો, આ ઇંગ્લિશમાં કહેવે છે ને, નેવર ટેક ઇટ પર્સનલ, નેવર ટેક ઇટ ટુ હાર્ટ. આ બધા જે કહેવત છે ને એ આપણે સમજણ પૂર્વક રાખવાની, શું પર્સનલ લેવાનું? મને એવું કઈ કેવું નહીં, મારી જોડે એવું કરવું નહીં, આવા શબ્દો મારી જોડે વાપરવા નહીં. ને અહીંથી શબ્દ ગયા છે તો અહીંયા આવશે. અહીંથી જયારે નીકળ્યા હતા ને ત્યારે અહીંયા અહીંયા ધારણ નતા કર્યા, સામે વાળો જેને જેને એટેક કર્યો ને તે કુદરતમાં જઈને પાછો અહીંયા આવે છે. સાંભળી લો. ખ્યાલ આવ્યો? જી જી
પછી આખો દિવસ પ્રસન્ન પ્રસન્નતા રહે છે અને પછી તેવા સંજોગો પણ નહીં આવે. હિમાલય પર આગ રાખે તો હિમાલય ને શું થાય? કશું થાય નહીં. એવી ભૂમિકામાં આપણે મૂક્યા છે એટલે આ સત્સંગ થકી આપણે આપણી ભૂમિકા, ભગવાનની ભૂમિકા આ દેહને નિહાળી તે ભજવી જાણવાની છે. બસ પોતા માટે, કારણ કે પોતે છો, બીજું કોઈ છે જ નહીં. નીનાબેન, નીનાબેન ને નીનાબેન જ છે. હરીશામાં આંખો તમે નથી કાઢતા એવી રીતે કોઈ કરે તો તમે સમજો ને તો હરીશામાં નીનાબેન આંખો કાઢી. નીનાબેન એ તો સરકાર રહેતા નથી એટલે એમને આંખો કાઢી. તમે સરકારો આ બધા આપણા માટે કાઉન્ટર વેટ છે કે જે વ્યવહાર સાચવી જાણેલો નથી ને, જે મનમાની કરેલી છે, સ્વચ્છંદથી ચાલેલા છે, તેના લીધે આ બધી માથાકૂટ છે. કેમ છે, જેટલું લીધેલું છે તે પાછું આપી દેવાનું, જે ઉદારતાથી આપેલું છે તે પાછું આપી જશે. આપણું બેલેન્સ થઈ જશે, ઉદગલ બેલેન્સ થાય પછી શું વાંધો છે? કુદરત આપણને હેલ્પ કરે છે વ્યવસ્થિત શક્તિ બેલેન્સ કરવામાં, તો આપણે જોવાનું. ખબર પડી? હા જી. કેવું છે? પછી દાદા દાદા મજા આવશે. ઓ શું દાદા ભગવાન, શું શ્રીમંદર સ્વામી, શું મહાવીર ભગવાન, બધા સ્વરૂપ મારા જ છે, હું જ છું. ખબર પડી? હા જી જી. ક્લિયર જી? હા, વેરી નાઇસ. કાફી ઐસે લિખના અભી. ઓકે ઓકે, ઐસે લિખેંગે તો આમ પક્કા હોગા ના? હા બરાબર. બચ્ચો કો બોલતે ના આપણે પઢાઈ તો કી, લેકિન પઢાઈ કરને કે બસ દો પેજ કે ઐસે લિખ લે ના અભી, જો ક્યા સમજ મે આયા. જી. આજ્ઞા અને આજ્ઞાની ગોઠવણીનું તમને પોતાને જ તમારું સેટિંગ થતું જશે. આખો દિવસ શું કરવાનું? સવારે ઉઠતાની સાથે નક્કી કર્યું કે આજ્ઞામાં રહ્યું છે આખા દિવસમાં, હવે હું આજ્ઞાથી નિશ્ચય દ્રષ્ટિથી જોઈશ. શું જોશો? ઉદ્ગલ જોશો. જે બધા ભેગા થયા એમને બે દ્રષ્ટિથી જોઈશ. બરાબર. પછી એ લોકો જે કઈ પણ કરે નીનાબેન જોડે, કે નીનાબેન જે પણ કઈ કરે તે બધું વ્યવસ્થિત, એ વ્યવસ્થિત શક્તિ કરે છે. તેમાં તમારે શું કરવાનું? પછી એ વ્યવસ્થિત શક્તિ કરે છે, એ ડિસ્ચાર્જ પરિણામ છે. કોને? નોર્માલિટી વાળા નથી, એબનોર્મેલિટી વાળા છે. તમારે કરવાનું શું? વ્યવહાર દ્રષ્ટિ શું કરે કે જેટલી એબનોર્મેલિટી હોય વ્યવહારની તેને સરખી કરી નાખે. દાદા કે અમારે બે દ્રષ્ટિની જરૂરત જ નથી, અમારે નિશ્ચય દ્રષ્ટિ જ હોય. કેમ? કારણ કે વ્યવહાર દ્રષ્ટિ અમારી પૂરી થઈ ગઈ. અમારો વ્યવહાર દ્રષ્ટિનો ભાગ કેટલો રહ્યો ખબર? કલ્યાણ પૂરતો જ રહ્યો. હવે કે કલ્યાણના હેતુ એ કરીને કોઈને વઢવા કરવાનું થાય તો ત્યાં પાછા એ પ્રતિક્રમણ કરે. અચ્છા જી, બોલો. પણ કલ્યાણના હેતુ કરીને એ વિતરાક નથી ને. પણ વિતરાક એટલે નો બેલેન્સ, ઝીરો બેલેન્સ. આપણે આવી રીતે ક્યાં કરવાનું નક્કી કર્યું ને? આવું નક્કી કર્યું ને એટલે જેમ જેમ એન્કાઉન્ટર થશે ને, એન્કાઉન્ટર એટલે એન્કાઉન્ટર તમારું જેમ જેમ થશે આખા જીવન વ્યવહારનું, આખા દિવસના વ્યવહારનું, તરત તમે જોયેલું દેખાશે. જે જોયેલું નથી ને એ નહીં દેખાય. જેમ તમે એનાટોમીમાં બધું જોયું ને, જોયું હા, બહારનું શરીર જોયે તો તમને અંદર દેખાય ને કે અહીંયાથી પેલી નસ જાય છે કરીને, દેખાય. બોલો ને. હા જી, દેખાય. બહાર તો કશું દેખાતું નથી, બધું ચામડીથી કવર છે.
आपको नहीं दिखाई देगी, मुझे दिखाई देती, इसीलिए जब वो इंजेक्शन मारते हैं तो ऐसा करके मारते हैं, सीधी जाती है पूरे में जाती है। समझ समझी क्या? हाँ जी। एवी ज रीते आपणे जेटलू जोयू जी उपयोग पूर्वक शुद्धात्मा दृष्टिए जोयू एटलू हाजर नथी ने जोयू, कारण के ते वखते तो देखा छे, एटले के संजोग हशे त्यारे देखा छे, તમારું એટેન્શન ખેંચી જાય, પણ એ તમે જોયેલું કે તમે એને સારી રીતે દેખાય ક્યાં થયું કરીને, અને જે જોયેલું નથી ને તમને ચક્રાવે ચડાવે, તે દેખાય નહી, દેખાય નહી એટલે અસર કરે, અને અસર કરે એટલે પછી એને પાછું તમારે કોલઅપ કરીને પાછું કરેક્ટ કરીને ત્યારે પાછું જોઈ લીધેલું જોઈ લેવાનું, અને એ જોયું ને તો પછી પાછું દેખાશે, એટલે આપણું જોવાનો ભાગ વધતો જાય છે, અને જેટલો વધતો જાય એટલો પેલું દેખાય જયારે સંજોગ આવે ત્યારે, ખબર પડી? એટલે જેટલા ભાગ્યે કોઠારી સાહેબ ને હું નિનાવેન જ છું કરીને જોયેલું નથી, માનેલું નથી, જોવું એટલે માનવું, દ્રષ્ટિના ઉપયોગે દર્શનના ઉપયોગે એમને ઠરવવા કે આ નિનાબેન જ છે, નોય કોઠારી સાહેબ વાલ કરે તો એ નિનાબેન અને ગુસ્સે થાય તો એટલા જ નિનાબેન જ જોયું, તો પછી એમના કોઈ જે ભાગમાં તમને પોતાની સાથે આવું કર્યું કરીને થાય ને એટલે સમજો કે આ જોવાનું રહી ગયું, આ જોવાનું બાકી છે એટલે સમજવાનું બાકી છે, એ આખો વ્યવહાર 360 ડિગ્રી નો વ્યવહાર તમે જોઈ લીધો, સમજી લીધો, ઓળખી લીધો, તો પછી એ ગમે ત્યારે વ્યવહાર આવશે તો તેમાં તમે એ વ્યવહાર તમને શુદ્ધાત્મા જોવામાં બ્લોક નહીં કરે, તમને વ્યવહારનો ભાગ વ્યવહાર સ્વરૂપે દેખાઈ જશે, અને જેટલો વ્યવહારનો ભાગ વ્યવહાર સ્વરૂપે દેખાયો એટલો એ બાદ થઈ જ જશે, દ્રષ્ટિ સિદ્ધિ નિશ્ચય પર પડશે શુદ્ધાત્મા પર જી, એટલે દાદા કીધું અમે એટલું બધું વિચારી લીધું છે, એટલે કે દર્શન શક્તિથી એટલું બધું જોઈ લીધું છે, સમજી લીધું છે કે આજે કોઈ પણ વ્યવહાર કોઈ પણ સ્વરૂપે આવે તો અમે એ વ્યવહારને બાદ કરવામાં અમને કોઈ વાર લાગતી, ઇન્સ્ટન્ટલી એ બાદ થઈ જાય ને સીધા ભગવાનના દર્શન થઈ જાય, એટલે અમારે આજ્ઞા તો અમારે પણ છે પણ અમારે સીધી નિશ્ચયની જ આજ્ઞા આવી જાય, દેખાઈ જ જાય, એટલે આપણે તો વ્યવહારનો ઉકેલવાનો છે, વ્યવહાર એ વ્યવહાર ઉકેલાશે પછી ત્યાં નિશ્ચય દ્રષ્ટિ, એટલે હમણાં તો એ નિશ્ચય દ્રષ્ટિ ગુચવાયેલા વ્યવહારને જોવામાં વપરાય છે અને ગુચવાયેલા વ્યવહારને ઉકેલવામાં વપરાય છે, પણ એ જોવાનો જ પ્રયોગ છે, એટલે એમાં નથી જોતા એવું નથી, એ જોવાનો જ પ્રયોગ છે, પણ હમણાં એ વ્યવહાર ઉકેલવા માટે એ જોવાય છે, એ ઉકેલાઈ ગયો પછી સીધું શુદ્ધાત્મા ને શુદ્ધાત્મા જોડે ડીલિંગ થાય, એટલે સામસામી વ્યવહારની અસર નથી, વ્યવહારની કોઈ માન્યતા નથી, અને નિર્દોષ દ્રષ્ટિ આખી કેળવાઈ ગઈ, એટલે સામા દોષિત દેખાય ને એને સામા જે એની જે તે પણ ભૂલ હોય તેમને આ નિર્દોષ દ્રષ્ટિથી જોવાથી એમનું કલ્યાણ થાય, એ નિર્દોષ દ્રષ્ટિ આપણી જ્યાં જ્યાં જેમના પર પડે ને એમનું કલ્યાણ થાય, અને જેમનો હિસાબ હોય એવો એવો એમની જોડેનું કનેક્ટિવિટી સાથે થાય, હવે આપણે અહીંયાથી શ્રીમંદર સ્વામીને દાદા ભગવાનની સાક્ષીએ નમસ્કાર કરીએ છીએ ને, તો આપણી આખી કનેક્ટિવિટી થઈ છે શ્રીમંદર સ્વામી ભગવાન જોડે જી, અને એ કનેક્ટિવિટી શ્રીમંદર સ્વામી પ્રભુનો જે આખો કલ્યાણનો ભાવ છે એ એમાં કનેક્શન છે, એટલે એમની દ્રષ્ટિ છે જે આપણા પર પડશે, આપણે પડવા નથી, આપણો ભાવ છે ને
એવી દ્રષ્ટિ પડશે એના કેજે હરે એક ઝલક મિલ જાય પ્રભુ કી નિહાલ હો જાઉંગા એમ કરીને કહે રહ્યા છે. એવું છે, એવું છે જી. એવું છે, એક જે દ્રષ્ટિ જુઓ તમે વિચાર કરો કે મહાવીર ભગવાન ની કેવી દ્રષ્ટિ પડી હશે અને સૈનિક રાજાનું ઉપાદાન કેવું, એમની એ દ્રષ્ટિ પડતા જ એમના આખા ભાવ ફરી ગયા અને એમને નક્કી કરી દીધું કે જે વીર પ્રભુના માર્ગે ચાલશે ને એનો વ્યવહાર જોઈ લઈ જા. પેલા તીર્થંકર પ્રભુ થવાના. એટલે આ એવું જ હોય, જે આગળ થવાના હોય ને એમને આગળના અનુસંધાન બધા મળ્યા કરે. એક વાત આવી હતી, જો મને મળે ને તો હું કહું તમને, એક જ મિનિટ ઉભા રહેજો. કમ્પ્યુટર બહુ સ્લો થઈ જાય છે. હા જો આ કેવું સરસ છે. હા એક મિનિટ આપણે ખબર પડે. આ બે ભાવિ તીર્થપતિ થવાના છે, ચંદ્રકાંત અને કનુભાઈ. અમે તો જ્ઞાની થયા, અમે તીર્થંકર થવાના છીએ, અમે એમના દર્શન કરી મોક્ષે જઈશું. પણ એ તીર્થંકર થશે પણ અમે જ્યાં હઈશું ત્યાં દર્શન કરવા તેમને આવવું પડશે. એટલે આ તો આપણે કહીએ આવવું પડશે પણ આ બધી કનેક્ટિવિટી જ હોય છે. એટલે આ વાત સમજવાની. સમજાઈ ગયું આવું છે. હવે તમને બીજા કોઈ દેખાવા નહીં જોઈએ, હા? એ પુરુષાર્થ કરવાનો. તમે ડોક્ટર છો એટલે તમારી પાસે આ અપેક્ષા છે. જી જી જરૂર. જય સચિદાનંદ. દીપકાનંદ જય સચિદાનંદ. નોન ડોક્ટર ને એવી કઈ આપજો દવા. બધા ડોક્ટર જ છે કિચન ના ડોક્ટર તો છીએ પણ આપ જો. જય સચિદાનંદ. મારો પ્રશ્ન છે કે એ અનુભવ દાદાનો થાય અને એમ કે તમે અનુભવ લખો તો મને વિચાર આવે છે કેટલા દિવસથી કે અનુભવ મને એવો થાય છે કે મને લખવાની ટેવ નથી એટલે મને વિચારમાં ટેવ છે. એટલે કોઈ પણ સંજોગો આંતરિક અને વ્યવહારિક આવતા હોય સંજોગો એમાં પાંચ આજ્ઞાનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ એ જોવાનું છે ને માત્ર. કરેક્ટ
એક વ્યવહાર ઉકલતો છે એ પણ દેખાશે, એ દેખાય છે એટલે એ પણ દેખાશે, અને એમાં શું ખામી છે એ તમને સમજાશે એટલે એના સંબંધી નિશ્ચય થશે. અને જે આપણે નિશ્ચયનું પ્રતિપાદન કરીએ છીએ તે નવું મન તૈયાર થાય છે, જે જ્ઞેય સ્વરૂપે આપણે અત્યારનું ડિસ્ચાર્જ જે મન થાય છે એમાં જ્ઞેય સ્વરૂપે જોઈએ છે, ઘણું વસ્તુ રહી જાય છે તો એનું પાછું પ્રતિક્રમણ થઈ જાય છે. અને અત્યારે તો બધું અત્યારના સંજોગો અમારા અમારે ઘરમાં રહેવાના સેવા કરવાના ઘરમાં જ રહી છે, બહાર નથી રહેતા. ના એમ નહીં, અત્યારે વેધર ને લીધે થી ને ઘરમાં રહેવાનું. અરે જે છોડો ને બધું કશું એ વેધર બેધર બધા ઘરમાં જ રહી છે, અને ગમે તેવું વેધર ને કામ હોય ને તો તમે બહાર જવાના જ છે. હા એટલે કહીને તો હોસ્પિટલ જવાનું હોય તો નહીં જવાના, જઈએ છે જઈએ છે. એટલે સંજોગો વધારે પડતા એમ વાત કહું છું, ને અમે બે જ જણા વધારે હોઈએ છે. અરે એક જ છો તમે, બે જ દેખાય છે, હજી તમને પ્રોબ્લેમ છે. એટલે કોઈ જાતનો કકરાટ તો થતો જ નથી, અને બહુ સારી વાત કે છે થતો જ નથી, બધે લીલી ઝંડી જ હોય છે. પણ એ નિશ્ચય નું જે પ્રતિપાદન કરે એમાં નવું મન જે થાય છે આપણું, ગયા જન્મ ની સીતાબેન ડિસ્ચાર્જ થાય છે, અને આ જન્મની હેમાબેન કે મહતી નથી, અને એ જુએ છે અને બરાબર જુએ છે, અને કોઈ પણ જગ્યાએ હેમાબેનને જવાનું થાય છે તો ઓબ્ઝર્વેશન જ નો ગુણ મેં રાખ્યો છે, કોઈમાં ડખો નહીં કરવાનો એ મારો નિયમ કરી કાઢ્યો છે. અને પહેલું સવારના કહીએ છે કે મોટામાં મોટી જે ભૂલો હોય, મારી ઝીણામાં ઝીણી ભૂલ હોય ભે દાદા મને બતાવજો, એ મારો આજનો નિશ્ચય છે, બધો રોજનો નિશ્ચય. આ બધી જે વાક્યો બોલીએ છીએ એનાથી નવું મન તૈયાર થાય છે અને સિમંદ સ્વામી પાસે જવાય એવું થાય. કરેક્ટ, એ દાદાનું દર્શન જ ખુલ્લું કરે છે આપણું. અચ્છા, એટલે વિતરાગનું દર્શન. અચ્છા, અને દાદાની બીજા કોઈની દ્રષ્ટિ તો જોઈતી જ નથી, પણ દાદાની દ્રષ્ટિ આપણા પર, બીજા કોઈની દ્રષ્ટિ દ્રષ્ટિ વાત જ નથી, બીજા કોઈની દ્રષ્ટિ દ્રષ્ટિ જ નથી, પછી ક્યાં પ્રશ્ન આવે. આપે જે વાત કરી કે મહાવીર સ્વામી ની દ્રષ્ટિ, અરે એક જ છે, આ તો એ દાખલો આપ્યો. હા એ બરાબર છે, પણ હું તમને એમ કહું છું કે અમાર હેમા પર જે દાદાની દ્રષ્ટિ પહેલે દિવસે પડેલી એ જ દ્રષ્ટિ છે, અને એ જ દ્રષ્ટિથી એ આંખો દેખાય બધું જ દેખાય, એ દ્રષ્ટિ જ વાપરવાની છે, અને એ દ્રષ્ટિ મારામાં છે. લખી લાવજો કે છે સારું છે હોમવર્ક, તો બધાને વંચાઈ શકે છે. દીપકાનંદ, હા. અને બીજી વાત, હું તમને સોમવાર સાંજે ફોન કરીશ, મુકુલભાઈ ને પેલા ડોક્ટર પાસે લઈ જવાના છે, સ્પાઇન ડોક્ટર પાસે. સારું, પછી એનું રિઝલ્ટ શું આવે તમને સાંજે કહીશ. ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. સુરેશભાઈ, જય સચ્ચિદાનંદ. ભગવાનજી, જય સચ્ચિદાનંદ. હવે જ્ઞાન અને અજ્ઞાન ભેદાંકન એ ક્રિયા નથી, તે જ્ઞાન દ્રષ્ટિ કે યોગબળ થી થાય છે. તો જ્ઞાન અને અજ્ઞાન બેનું ભેદાંકન એ ક્રિયા. પ્રશ્ન ક્યાં છે? પણ હા, પ્રશ્ન ક્યાં છે? પ્રશ્નમાં આ છે કે જ્ઞાન અને અજ્ઞાનનું ભેદાંકન થાય છે એ ક્રિયા છે કે એ જ્ઞાન દ્રષ્ટિથી અને યોગ બળથી થાય છે? એમ ક્રિયા ઔપચારિક છે. ક્રિયા ઔપચારિક છે, ઓકે. બાકી વિજ્ઞાન કામ કરે છે. વિજ્ઞાન કામ કરે છે, એટલે જ્ઞાનીની દ્રષ્ટિ અને જ્ઞાનીના યોગબળથી થાય છે ને? એમ સવાલ નથી ને. હા, એટલે એટલે આ બધા ક્રિયામાં પડે છે એ વસ્તુ. આમાં કોણ ક્રિયામાં પડે છે? આ બધા કે આ બધી કોણ, આ બધા એટલે કોણ, કોની વાત કરો છો?
ના એટલે આ જ્ઞાન ને અજ્ઞાન ને જે ભેદાંકન થાય છે. તમે કોના ક્રિયાની વાત કરો છો? આ ક્રિયા કરે છે એમ કરીને બોલ્યા તે? ના એટલે શું છે કે આ જે વસ્તુ દાદાએ જે આ દ્રષ્ટિથી થયું છે ને એમ કહું, જ્ઞાન પરથી. બરાબર છે, પણ પ્રશ્ન ક્યાં આવે છે? ક્રિયાનો ભાગ તો ક્યાં આવ્યો? અચ્છા, એટલે એ બરાબર છે. ક્રિયા જ્ઞાન નું પરિણામ છે. ક્રિયા જ્ઞાન નું પરિણામ છે. ઓકે, હા, પછી એ અજ્ઞાન હોય તો ક્રિયા એ અજ્ઞાન નું પરિણામ. એટલે પાછળ સમજી લેવાનું એ રીતે કે આ ક્રિયા જે છે એ અજ્ઞાન થી પ્રભાવિત ક્રિયા છે કે જ્ઞાન થી પ્રભાવિત ક્રિયા છે. બરાબર છે. એ અજ્ઞાન બી જ્ઞાન જ છે, સમજવાનું. એમના માટે તો જ્ઞાન જ છે, એને પછી ખબર પડે કે આ અજ્ઞાન હતું એ જુદી વસ્તુ છે. એ જુદી વસ્તુ છે. આ વિજ્ઞાન થી ક્રિયા જ્ઞાન વગર થાય નહીં. અચ્છા, એ જ્ઞાન એટલે તમારી જે શ્રદ્ધામાં બેસે છે તે વસ્તુ. તે વસ્તુ છે, રાઈટ. બરાબર ને? બરાબર છે. એટલે એવું છે, કોઈની ક્રિયા જોવા નથી આયા. તમે તો સુરેશભાઈ ની ક્રિયા જોવાની, પ્રીતિબેન ની જોવાની નહીં, એ તમારે જોવાનું કામ નથી. એમની એમની ક્રિયાથી તમને જેટલી અસર થાય ને એટલું તમે જોવાનું. સુરેશભાઈ તમે જોઈ લો, આ તમે છો, એ જોવાનું. ત્યાં પ્રીતિબેન એવું કરે છે એવું ના જોશો તમે. બરાબર, જ્યાં નજર પડે ત્યાં મારી જાતને જોઈ લઉં છું. પછી બરાબર, ગુજરાતીમાં કોઈ ગીત છે ખબર નથી, સમજાયું? પણ ખ્યાલ આવે ને, એની ક્રિયા આપણે જોયું, વ્યવસ્થિત એમને ક્રિયા કરાવે છે તે આપણે ક્યાં માથાકૂટ કરીએ? અને આ તો આખો બધો કેટલો બધો પાર વગર નો સંસાર છે. કોનું કેટલું જોયા કરવાનું? મોટા જીવ નાના જીવને ખા ખા કરે છે, અને પ્રગતિના ધોરણ છે. એ જીવને કોઈ બીજો મોટો જીવ ખાય છે, અને એ જીવને બીજો કોઈ મોટો જીવ ખાય. આખી પ્રક્રિયા ચાલુ જ છે, ચાલુ છે. અને એ ક્રમમાં દરેક જણ ની પ્રગતિ થાય છે. પ્રગતિ થાય છે, બરાબર છે. બરાબર છે. આપણે તો આવી પડેલા નો વ્યવહાર નો ઉકેલ લાવવાનો. તમે શાંતિથી બેઠા હોય ને પ્રીતિબેન કે જરા પેલું લાવો ને, નોંધી જણ ફાઇલ આવી ને આ સુરેશભાઈ, આ સુરેશભાઈ ને કે છે કે તમે આ કરો, એટલે એમ ના થાય કે આ પ્રીતિબેન શાંતિથી બેસવા દેતા નથી, નવરા પડવા જોઈએ એટલે કામ વળગાડી દે છે, એવું નહીં થાય. બધું ખબર પડી? બરાબર છે. હિસાબ છે ત્યાં સુધી છે, હિસાબ પતી ગયો પછી કોઈ રહેતું નથી. એવું છે, બરાબર. બરાબર છે. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. ઓકે ગીતાબેન, દીપકાનંદજી, જય સચિદાનંદ, જય સચિદાનંદ. દીપકાનંદજી, આ હું પાનું બોલું છું ને, એમાં એક ચંદ્રકાંતભાઈ નો પ્રસંગ છે, તો તમે એટલે બે પેરેગ્રાફ છે નાના નાના, તો તમે વાંચી જોજો, જો કહેવાય એવો હોય તો સાંજે કહીએ, ને તો તમે વાંચેલો રાખી મૂકજો. હું બોલું પાનું નંબર. નોટબુક નંબર 1313, ઉપર તારીખ 24/3/70, 7017, વડોદરા. નીચે પેજ 7070/71. તો આમાં છે ને, ઉપરથી પહેલો, બીજો, ત્રીજો, ચોથો પેરેગ્રાફ જુઓ. શરૂ થાય છે
એનો પેરેગ્રાફ એ શરૂ થાય છે કે દ્રઢ નિશ્ચય ના કરો ત્યાં સુધી શું વળે. હા, એમાં જુઓ પેલું લખ્યું છે ને, 3 કલાક ને 45 મિનિટ અચાનક ચંદ્રકાંતભાઈ પધાર્યા, આવ્યું મળ્યું. ચોથી લીટી મળી ને, હા લખ્યું ને ચંદ્રકાંતભાઈ આપણે ક્યારે જાત્રાએ જઈશું. ચંદ્રકાંત કહે દાદા મહિના પછી જઈશું. એ જે છે ને એ, અને પછી એની નીચેનો પેરેગ્રાફ, એમાં તમે એટલું થોડું વાંચજો ને કે આપણાથી બોલી શકાય એવું છે કે નથી બોલી શકાય એ પ્રકરણ, એ પ્રસંગ. સારું, ઓકે. હા, તમે સ્ટડી કરી રાખજો ખાલી. હા સાહેબ, ઓકે. જય સચિદાનંદ. હા જી સાહેબ, જય સચિદાનંદ. ઓકે, સમય થઈ ગયો છે. હેમાબેન તમે છે કશું? પ્રશ્ન જ નથી ને, સંસાર ની વસ્તુ નો લાલચ ને લાલચ કે છે. અચ્છા, એટલે એને નટુ કાકા ચોપડી માં જ આવ્યું હતું કે લાલચ શબ્દનું ચેપ્ટર જે નીકળ્યું હતું ને, પછી કે તમારે સત્સંગની જે, પછી પ્રશ્ન કરતા હતો કે સત્સંગની જે લાલચ લાગે છે દાદા એનું શું, અને પછી હું કે કામમાં જતી રહી. મેં શબ્દ મારા મનમાં આવ્યું સત્સંગની લાલચ લાગી છે. સત્સંગ માટે તો આખી, સત્સંગ તો ગમે ત્યારે કોઈ પણ કાળ કોઈ પણ સમય કોઈ પણ પરિસ્થિતિ માટે ગ્રહણીય જ છે, એટલે એનો કોઈ વિકલ્પ છે જ નહીં. એટલે લાલચ ના કહેવાય, ના કહેવાય. સાડલો પહેરીને જઉં તો મને પકડી રાખવાનો કે અમને છેક મોક્ષ માં લઈ જશે, એની લાલચ લાગી છે, સત્સંગ ની લાલચ લાગી. એટલે સત્સંગ ની લાલચ ખોટી નથી ને, કાપી કાપી કાપીને આપી દેવાનું. મહાવીર સ્વામી જે વસ્ત્ર આપી દીધું એવું આપી દેવાનું ને. હા બસ, તમે જો મારી જાન છોડો બસ. બરાબર, જય સચિદાનંદ, જય સચિદાનંદ. નોકમાં મિત્ર બોલાવો ને, હું બોલું. ઓકે, નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, સર્વ પાવ પ્રણાસણો, સર્વ પાવ પ્રણાસણો, મંગલાણમ ચ સવેસિમ, મંગલાણમ ચ સવેસિમ, પરમં હવૈ મંગલમ, પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. પછી નું પ્રોગ્રામ 4:30 કીર્તન ભક્તિ અને આરતી, 6:30 ઇંગ્લિશ સત્સંગ, 7:45 જુનિયર ફોરમ, રાત્રે 9 વાગે વર્લ્ડવાઇડ સત્સંગ. હિન્દીમાં વર્લ્ડવાઇડ સત્સંગ રહેશે, ત્યાં 10 મિનિટના છૂટાપણાના સામાયિક સાથે શાંતિ કલમ ભંગના પ્રતિક્રમણ કરીશું. દિવસ દરમિયાન જયારે જયારે આહાર લેવાનો થાય તો 6 રસને સારી રીતે ઓળખવાનો પુરુષાર્થ કરજો, અને આહાર જે લેવામાં આવે તેને સારી રીતે ઇન્દ્રિય નિરીક્ષણ કરજો, જોજો, સાંભળજો. એવું હોય, સંભળાય એવું હોય તો પણ આ રીતે આપણે આહાર ઉપરની જાગૃતિ ધીમે ધીમે વધારીશું.